મિત્રો આજે આપણે વાત કરવાના છીએ માનવ ગરિમા યોજના વિશે, જેમના ઓનલાઈન ફોર્મ છે આજથી શરૂ થઈ ગયેલ છે। જે પણ મિત્રો આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તેઓ ફોર્મ આજે ભરી દે। ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું તેના વિશે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે। સાથે કયા કયા ડોક્યુમેન્ટ છે જે અપલોડ કરવાના છે તેના વિશે પણ માહિતી છે મળી રહેશે। તો વિડીયોને પૂરો જોવા વિનંતી। મિત્રો, તમને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલ પર પહેલી જ વખત મુલાકાત લેતા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવી તમામ માહિતી છે તે આપ સુધી પહોંચતી રહે। તો ચાલો મિત્રો શરૂ કરીએ। સૌપ્રથમ મિત્રો તમારે ગૂગલમાં esamajkalyan.gujarat.gov.in નામની વેબસાઇટ છે સર્ચ કરાવવાની છે। જેવી તમે સર્ચ કરાવશો એટલે આ પ્રકારે તમને પેજ છે ઓપન થતું જોવા મળશે। મિત્રો, તમે પહેલી જ વખત આ વેબસાઇટની મુલાકાત લેતા હો તો તમારે અહીંયા નવા યુઝર એવું લખેલ છે, તેમાં સામે લખેલ છે કે કૃપા કરીને અહીં નોંધણી કરો, તેના ઉપર તમારે ક્લિક છે કરવાનું રહેશે। જેવું તમે ક્લિક કરશો એટલે અહીંયા રજિસ્ટ્રેશન ફોર્મ છે ઓપન થઈ જશે। સૌપ્રથમ મિત્રો અહીંયા તમારે તમારું નામ છે લખવાનું છે, અહીંયા જેન્ડર સિલેક્ટ કરવાનું છે, મેલ ફિમેલ કે અધર। ત્યાર પછી તમારી જન્મ તારીખ અહીંથી સિલેક્ટ કરવાની રહેશે। અહીંયા મિત્રો આધાર કાર્ડ નંબર તમારે નાખવાનો છે, અહીંયા આપણે ઈમેલ આઈડી નાખવાનું છે। ત્યાર પછી કાસ્ટ તમારે સિલેક્ટ કરવાની છે, ઈબીસી, જનરલ, એસસી, એસઈબીસી અથવા તો એસટી। ત્યાર પછી મિત્રો તમારે મોબાઈલ નંબર છે અહીંયા લખવાનો રહેશે। અહીંયા તમારે પાસવર્ડ છે નાખવાનો છે, અહીંયા એ જ પાસવર્ડ ફરી નાખી અને કન્ફર્મ કરવાનો રહેશે। ત્યાર પછી મિત્રો તમારે કેપ્ચા કોડ છે નાખવાનો રહેશે, જે તમને અહીંયા જોવા મળે છે। ત્યાર પછી રજિસ્ટરના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે, એટલે મિત્રો તમને એક SMS છે મળશે, એમાં તમારું યુઝર આઈડી તમને મળશે, તમારો પાસવર્ડ જે તમે નાખેલ છે એ જ રહેશે। ત્યાર પછી મિત્રો લોગિન હિયર એવું લખેલ છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે, એટલે ફરી હોમ પેજ ઉપર આવી જશો। અહીંયા મિત્રો તમારે યુઝર આઈડી નાખવાનું રહેશે, પાસવર્ડ અને જે આ કેપ્ચા કોડ તમને જોવા મળે છે એ નાખી અને લોગિન થવાનું રહેશે। તો મિત્રો આપણે આ તમામ ક્રિયા કરી અને આગળ વધીએ। મિત્રો, જેવું તમે લોગિન કરશો એટલે તમને આ પ્રકારે પેજ છે ઓપન થતું જોવા મળશે। અહીંયા તમારે જોવાનું છે નિયામક વિકસિત જાતિ કલ્યાણમાં, એમાં મિત્રો અહીંયા તમને જોવા મળશે માનવ ગરિમા યોજના, તેના ઉપર તમારે ક્લિક છે કરવાનું રહેશે। એટલે મિત્રો અહીંયા આપણે તેના માપદંડ, સહાયનું ધોરણ અને ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોશે એના વિશે માહિતી છે એ તમને મળશે। મિત્રો, કયા ડોક્યુમેન્ટ જોશે તેના વિશે આપણે સંપૂર્ણ વિડીયો છે બનાવેલો છે, તમને એની લિંક છે આઈ બટન ઉપર અથવા તો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે। મિત્રો, બાંયધરી પત્રક તમારે ક્યાંથી મેળવવાનું તેનો પણ આપણે વિડીયો છે બનાવેલો છે, તો એ તમે જોઈ શકો છો અને તમારું બાંયધરી પત્રક છે એ ભરી શકો છો। મિત્રો અહીંયા માપદંડની વાત કરીએ તો હાલમાં જે વાર્ષિક આવક મર્યાદા છે ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000 અને શહેરી વિસ્તાર માટે 1.5 લાખ રૂપિયા નક્કી કરવામાં આવેલી છે, તેનાથી વધારે ન હોવી જોઈએ। ત્યાર પછી સહાયનું ધોરણની વાત કરીએ તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે ઓબીસી અથવા તો આર્થિક રીતે પછાત વર્ગ, લઘુમતી જાતિ, વિચરતી અને વિમુક્ત જાતિના ઈસમો તેઓનું જીવન ગરિમા પૂર્ણ રીતે જીવી શકે તે માટે નાના ધંધા વ્યવસાયો રોજગારી મેળવી શકે અને આર્થિક રીતે આત્મનિર્ભર બને તેના માટે માનવ ગરિમા યોજનાને છે અમલમાં મૂકવામાં આવેલી છે। મિત્રો, માનવ ગરિમા યોજનામાં દરજીકામ, વિવિધ પ્રકારની ફેરી, પંચર કીટ, બ્યુટી પાર્લર, દૂધ વેચનાર, મોબાઈલ રિપેરિંગ કરનાર જેવા કુલ 28 જેટલા વ્યવસાય છે એના માટે અહીંયા 25,000ની મર્યાદામાં વિનામૂલ્યે સાધન સહાય છે એ આપવામાં આવે છે। તો મિત્રો આ રીતે છે એ 25,000 રૂપિયાની સહાય છે એ તમને મળવાપાત્ર રહેશે। ડોક્યુમેન્ટ અહીંયા તમે જોઈ શકો છો, આધાર કાર્ડ, રેશન કાર્ડ, ત્યાર પછી રહેઠાણનો પુરાવો, અરજદારનું જાતિ અથવા તો પેટા જાતિનો દાખલો, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર દ્વારા આપેલ વાર્ષિક આવકનો દાખલો, અભ્યાસનો પુરાવો, વ્યવસાયલક્ષી તાલીમ લીધેલી હોય તો તેનો પુરાવો, બાંયધરી પત્રક અને અરજદારનો ફોટો, આટલા મિત્રો ડોક્યુમેન્ટ છે તમારે અપલોડ કરવાના રહેશે। ત્યાર પછી અહીંયા ઓકેના બટન ઉપર તમારે ક્લિક છે કરવાનું રહેશે। જેવું તમે ક્લિક કરશો મિત્રો એટલે આ પ્રકારે પેજ છે ઓપન થઈ જશે। હવે અહીંયા વ્યક્તિગત માહિતી છે એ તમારે ભરવાની છે। સૌપ્રથમ અરજદારનું નામ અહીંયા લખવાનું છે, પિતાનું નામ અહીંયા આપણે જે પણ તમે લિંક સિલેક્ટ કરેલી હશે રજિસ્ટ્રેશન પ્રમાણે એ પ્રમાણે તમને અહીંયા માહિતી છે એ ભરેલી જોવા મળશે। અહીંયા અરજદારની જન્મ તારીખ, ઉંમર, અરજદારની જાતિ, ત્યાર પછી પેટા જાતિ, અહીંયા મોબાઈલ નંબર છે એ તમને જોવા મળશે, ફોન નંબર અને ઈમેલ આઈડી। મિત્રો, આ જે રેડ કૂતરી તમને જોવા મળે છે એ તમામ કોલમ તમારે ભરવા ફરજિયાત છે, પરંતુ જેમાં રેડ કૂતરી નથી એ તમે ખાના ખાલી પણ છોડી શકો છો, જેમ કે ફોન નંબર છે, ઈમેલ આઈડી છે, તો એવા જે ખાના છે એ તમે ન લખો તો પણ ચાલશે। ત્યાર પછી અહીંયા આગળ તમારે ફોટો છે એ તમારો તાજેતરનો અપલોડ કરવાનો રહેશે। ત્યાર પછી મિત્રો વાત કરીએ અરજદારનું હાલનું સરનામું, તો જે રાજ્ય છે એ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે। ત્યાર પછી જિલ્લો, અહીંયા તાલુકો, ગામનું નામ, અહીંયા અરજદારનું સરનામું છે એ પૂરું તમારે લખવાનું રહેશે। અહીંયા મિત્રો પિનકોડ નંબર છે એ તમારે આપવાનો રહેશે। અહીંયા મિત્રો હાલનું સરનામું અને અરજદારનું કાયમી સરનામું બંને એક જ હોય તો તમારે અહીંયા આગળ ઉપર મુજબ છે એના ઉપર ટીક છે એ કરવાનું રહેશે।
એટલે જે પ્રમાણે ઉપર તમે લખેલું હશે એ જ પ્રમાણે અહીંયા આગળ નીચે ઓટોમેટિક આવી જશે, પરંતુ અલગ હોય તો તમારે અહીંયા આગળ જે પ્રમાણે હોય એ પ્રમાણે લખવાનું રહેશે। ત્યાર પછી મિત્રો તમારે સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું રહેશે। જેવું તમે સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે મિત્રો આ પ્રકારે પેજ છે ઓપન થઈ જશે, જેમાં અરજીની વિગત બીજું કોલમ છે એ ઓપન થઈ જશે। યોજનાની વિગતો તમારે ભરવાની છે। હવે સૌપ્રથમ તમારે ધંધાનું નામ છે અહીંથી સિલેક્ટ કરવાનું। મિત્રો કુલ 28 જેટલા ધંધા છે, જેમાં કડિયા કામ, સેન્ટિંગ કામ, વાહન સર્વિસ અને રિપેરિંગ, મોચી કામ, દરજી કામ, ભરતકામ, કુંભારી કામ, વિવિધ પ્રકારની ફેરી, પ્લમ્બર, બ્યુટી પાર્લર, ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ રિપેરિંગ, ખેતીલક્ષી, લુહારી અથવા તો વેલ્ડિંગ કામ, સુથારી કામ, ધોબી કામ, સાવરણી બનાવનાર, ત્યાર પછી દૂધ દહીં વેચનાર, માછલી વેચનાર, પાપડ બનાવનાર, અથાણા બનાવનાર, ત્યાર પછી ગરમ ઠંડા પીણા અલ્પાહાર વેચનાર, પંચર કીટ, ફ્લોર મિલ, મસાલા મિલ, મોબાઈલ રિપેરિંગ અને હેર કટિંગ એટલે કે વાળંદ કામ। તો મિત્રો આ જે પણ ધંધો કરતા હોય એમને આ યોજનાનો લાભ છે મળી શકે છે। અહીંયાથી મિત્રો આપણે દરજી કામને સિલેક્ટ કરીએ છીએ। ત્યાર પછી મિત્રો મહિલાઓ જો વિધવા હોય તો અહીંયા ટીક કરવાનું રહેશે, ત્યક્તા હોય તો એ પ્રમાણે, વિકલાંગ હોય તો એ પ્રમાણે અને ડિવોર્સી હોય તો એ પ્રમાણે તમારે ટીક છે કરવાનું રહેશે। અભ્યાસ કેટલો કરેલો છે? ધોરણ 10 નીચે, 10 પાસ, 12 પાસ, ડિપ્લોમા, સ્નાતક, અનુસ્નાતક, એમફિલ અથવા તો ડોક્ટરેટ, અશિક્ષિત હોય તો એ પ્રમાણે તમારે સિલેક્ટ કરવાનું રહેશે। ત્યાર પછી મિત્રો વ્યવસાયલક્ષી તાલીમ લીધેલ છે કે કેમ? તો લીધેલી હોય તો હા, ન લીધેલી હોય તો ના ઉપર ક્લિક કરવાનું રહેશે। કુટુંબના સભ્યોની સંખ્યા તમારે અહીંયા આગળ નાખવાની રહેશે। તો હું અહીંયા મિત્રો 5 નાખી દઉં છું। કમાનાર વ્યક્તિઓ કેટલા છે? તો હું અહીંયા 1 છે નાખી દઉં છું। કમાનાર વ્યક્તિઓ કેટલા છે? તો હું અહીંયા 1 છે લખી દઉં છું। ત્યાર પછી અરજદારના કુટુંબના તમામ સાધનોમાંથી થતી વાર્ષિક આવક કેટલી છે? તો હું અહીંયા 1,10,000 લખી દઉં છું। મિત્રો આવકના દાખલા પ્રમાણે તમારે આવક છે દર્શાવવાની રહેશે, અન્યથા તમારું ફોર્મ છે રિજેક્ટ થઈ શકે છે। ત્યાર પછી અરજદારનો વ્યવસાય ચાલુ છે કે નવો શરૂ કરવાનો છે? તો અહીંયા મિત્રો ચાલુ હોય તો ચાલુ અને નવો શરૂ કરવાનો હોય તો નવા ઉપર તમારે ક્લિક છે કરવાનું રહેશે। ત્યાર પછી અહીંયા તમે સભ્યો 5 દર્શાવ્યા એટલે 5 લાઈન છે ઓપન થઈ ગઈ છે। અહીંયા દરેક સભ્યનું નામ, ત્યાર પછી સંબંધ, રેશન કાર્ડ નંબર અને આધાર કાર્ડ નંબર છે દર્શાવવાનો રહેશે। ત્યાર પછી મિત્રો સેવ એન્ડ નેક્સ્ટના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે। તો આપણે આ તમામ માહિતી ભરી અને આગળ વધીએ। ત્યાર પછી મિત્રો ત્રીજું સ્ટેજ આવે છે ડોક્યુમેન્ટ અપલોડ કરવા વિશે। તો અહીંયા તમને સૂચના છે એ આપેલી છે કે તમારું જે ડોક્યુમેન્ટ છે એની સાઇઝ 1 MB અથવા તો તેનાથી ઓછી હોવી જોઈએ। મિત્રો અરજી સાથેના બિડાણો, જેમાં એકરારનામું અને બાંહેધરી પત્રક છે એ આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર પણ અપલોડ કરેલું છે અને તમે અહીંથી ને સીધું જ ડાઉનલોડ પણ કરી શકો છો। ત્યાર પછી તમારે કઈ રીતે ભરવું તેના વિશે આપણે ઓલરેડી વિડીયો બનાવેલો છે, તો તમને આઈ બટન ઉપર લિંક છે એ મળી જશે, ત્યાંથી તમે જોઈ અને ભરી શકો છો। ત્યાર પછી મિત્રો તમારે અપલોડ છે કરવાનું રહેશે। ત્યાર પછી મિત્રો આધાર કાર્ડ નંબર છે તમારે અહીંયા આપણે લખવાનો રહેશે અને અહીંયા અપલોડ છે કરવાનું રહેશે। રેશન કાર્ડ નંબર એ જ રીતે અહીંયા લખી અને અપલોડ કરવાનું છે। રહેઠાણ માટે પુરાવો, જેમાં રેશન કાર્ડ, વીજળી બિલ, ડ્રાઇવિંગ લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, પ્રોપર્ટી કાર્ડ, જમીનના દસ્તાવેજો પૈકી કોઈ પણ એક ડોક્યુમેન્ટ છે એના નંબર તમારે અહીંયા લખવાના અને ત્યાર પછી મિત્રો અહીંયા આપણે અપલોડ છે કરવાનું રહેશે। અહીંયા જાતિ, પેટા જાતિનો દાખલો, ત્યાર પછી આવકનો દાખલો તમારે અહીંયા અપલોડ કરવાનો છે। અહીંયા મિત્રો બાંહેધરી પત્રક અને એકરારનામું છે એ અપલોડ કરવાનું રહેશે। અભ્યાસનો પુરાવો, ત્યાર પછી વ્યવસાયની તાલીમ લીધેલી હોય તો એ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે જે બાંહેધરી પત્રક છે ત્યાં સુધી ખુદરી છે, તો આ તમામ ડોક્યુમેન્ટ છે ફરજિયાત અપલોડ કરવાના છે, પરંતુ એકરારનામું, અભ્યાસનો પુરાવો અને વ્યવસાયલક્ષી તાલીમ છે એમાં તમે અહીંયા અપલોડ નહીં કરો તો પણ ચાલશે, કારણ કે આ તમામ ડોક્યુમેન્ટ છે મરજિયાત છે। અભ્યાસ તમે ન કરેલો હોય તો તમારી પાસે ડોક્યુમેન્ટ ન હોય એટલા માટે અહીંયા આપણે ખુદરી છે નથી, એટલે આ મરજિયાત ડોક્યુમેન્ટ છે। એકરારનામું મિત્રો બાંહેધરી પત્રક સાથે જ છે તો એ તમે અપલોડ છે કરી શકો છો। ત્યાર પછી મિત્રો તમારે અહીંયા આપણે સેવ એન્ડ નેક્સ્ટના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે। તો આપણે તમામ ડોક્યુમેન્ટ અપલોડ કરી અને આગળ વધીએ। ત્યાર પછી મિત્રો લાસ્ટ સ્ટેજ છે એમાં એકરારનામું તમારે અહીંયા આપણે સંમતિ છે એ આપવાની રહેશે, જેમાં નિયમો અને શરતો આપેલી છે। તો આથી હું એકરાર કરું છું કે આ યોજના હેઠળ અગાઉ મેં કોઈ પણ અરજી કરેલ નથી તેમજ કોઈ લાભ મેળવેલો નથી, ઉપરાંત ફોર્મમાં દર્શાવેલી વિગતો મારી જાણ અને સમજ મુજબ સંપૂર્ણ સાચી દર્શાવેલી છે। જો ખોટી રજૂ કરીશ તો ફોજદારી ગુનો બને છે, તેની અમને જાણ છે। ત્યાર પછી મિત્રો અહીંયા તમારે સેવ એપ્લિકેશનના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે તમને એક એપ્લિકેશન નંબર છે એ આપવામાં આવશે। એ એપ્લિકેશન નંબર તમારે સાચવીને રાખવાનો રહેશે। ભવિષ્યમાં તમારે અરજીની સ્થિતિ જાણવી હોય તો તમને એ નંબરની જરૂર પડશે। તો મિત્રો આશા રાખું છું તમને તમામ માહિતી છે એ મળી ગઈ છે, છતાં પણ કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ દ્વારા પૂછી શકો છો। વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી તેઓ પણ આ યોજનાનો લાભ છે એ મેળવી શકે। વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર। થેન્ક યુ।